સુરતમાં આમ આદમી પાર્ટીનો આક્ષેપ, સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં કોપ ભાંડનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મનપા દ્વારા 1,000 થી 2,500ના બદલે 10,000 થી 15,000ની ફી ઉઘરાવવામાં આવે છે તેમ આપનું કહેવું છે. આપના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ વરાછામાં આવેલ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની મુલાકાત લેતા ધ્યાનમાં આવ્યું કે વરાછામાં જનતાના પરસેવાના કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ભાજપના શાસકોએ પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરને મફતના ભાવે ચલાવવા આપી દીધું છે. આ કોન્ટ્રાક્ટરના કરારમાં એસએમસી કોટામાં અમુક સીટો નોર્મલ રેટમાં રાખવામાં આવેલ હોય છે, જેથી કરીને નાના અને ગરીબ મધ્યમ વર્ગના માણસો તેનો લાભ લઈ શકે. પરંતુ આ કોન્ટ્રાક્ટર એસએમસીની જે રિઝર્વ સીટો રાખવામાં આવી છે એ ભરતો નથી અને દરેકને પ્રાઇવેટ મેમ્બરશીપના કોટામાં જ એડમિશન આપવામાં આવી રહ્યું છે, જેની એસએમસી કોટામાં માત્ર 1,000 થી 2,500 રૂપિયા ફી રાખવામાં આવેલ છે. તે એક્ઝિક્યુટિવ જેવી કે સ્વિમિંગ, જીમ, એરોબિક્સ વગેરેની ફી 10,000 થી 15,000 રૂપિયા ઉઘરાવવામાં આવે છે અને આ એસએમસી કોટાના ભાવનું બોર્ડ અત્યાર સુધી ઢાંકીને રાખવામાં આવેલ હતું, જેથી કરીને લોકોને આની જાણકારી ન મળે અને લોકોને લૂંટી શકાય. આ ઇજારદાર પાસે એસએમસી કોટાનું લિસ્ટ માંગવામાં આવતા અલ્લા તલ્લા કરવામાં આવ્યા, પરંતુ ઝોનમાંથી આ લિસ્ટ કઢાવવામાં આવતા આખું બોગસ લિસ્ટ નીકળ્યું હતું. આ લિસ્ટના સભ્યોને ફોન કરતા જાણવા મળ્યું કે કોઈ સભ્યએ ઘણા સમયથી મેમ્બરશીપ પૂર્ણ થઈ જવાથી છોડી દીધું છે, તો કોઈ સભ્ય કેનેડામાં છે છતાં એમનું નામ અહીં બોલે છે, અને એક સભ્યએ તો એટલે સુધી કહ્યું કે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ક્યાં, આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ક્યાં આવ્યું એ પણ મેં જોયું નથી, અને તે વ્યક્તિનું નામ આ એસએમસી કોટાના લિસ્ટમાં બોલે છે. અને ઘણા સભ્યો એવા હતા કે જેમના નામ એસએમસી કોટામાં હોવા છતાં એમની પાસેથી 10,000 થી લઈને 15,000 રૂપિયા સુધીની ફી ઉઘરાવવામાં આવી છે અને લોકોને છેતરવામાં આવ્યા છે. જનતા સાથે ચીટિંગ કરવામાં આવી છે. આ એજન્સીને તાત્કાલિક પેનલ્ટી આપીને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી માંગ તેઓએ ઉઠાવી છે. અને આ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં ખૂબ ગેરરીતિઓ ચલાવવામાં આવે છે. આ સરદાર પટેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ પીપીપી ધોરણે ચલાવવા માટે આપેલું છે. અને આ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં સ્વિમિંગ છે, જીમ છે, એરોબિક્સ છે, આ બધી એક્ટિવિટીઝમાં એસએમસી કોટાની રિઝર્વ સીટો રાખેલી છે અને એની ફી નોમિનલ છે. સ્વિમિંગની 1,000 રૂપિયા એન્યુઅલ ફી છે, જીમની 2,500 રૂપિયા એન્યુઅલ ફી છે, પરંતુ આ બોર્ડ છે એને ઢાંકી રાખવામાં આવેલું હતું. એ બોર્ડને ખોલાયું છે, લોકો આ બોર્ડ ઢાંકેલું હતું એટલે આજે એસએમસી કોટાની સીટો છે એનાથી અજાણ હતા. અહીંયા એસએમસી કોટાની સીટો ભરવામાં આવી નથી અને દરેક વ્યક્તિ પાસેથી 10,000 15,000 આવી પ્રાઇવેટ મેમ્બરશીપની ફી ઉઘરાવવામાં આવી છે. આ એસએમસી કોટાની જે સીટો છે એ ભરવામાં આવતી નથી અને પ્રાઇવેટ મેમ્બરશીપમાં આ લોકો દરેક વ્યક્તિને 10,000 15,000 રૂપિયા લૂંટે છે. એસએમસી કોટાની રિઝર્વ સીટો એટલા માટે રાખી છે કે નાના માણસોનો લાભ લઈ શકે, નાના અને મધ્યમ વર્ગના ગરીબ લોકોના બાળકો આ એક્ટિવિટીઝ કરી શકે એના માટે આ સીટો રિઝર્વ રાખી છે. પણ આ લોકોને લૂંટવા માટે, લોકોને અંધારામાં રાખવા માટે આ બોર્ડ ઢાંકીને રાખ્યું છે અને લોકો સાથે ચીટિંગ કરે છે. આના માટે કમિશનરને મેં લેટર લખ્યો છે અને કમિશનરને રૂબરૂ મળીને આ કંપનીને બ્લેકલિસ્ટ કરાવવાની અમે જે છે એ કાર્યવાહી કરીશું. ભાઈ તમે શું કહેવા માગો છો? મેં આમાં સ્વિમિંગમાં લીધું છે. હા, સ્વિમિંગમાં એડમિશન લીધું છે. કેટલી ફી ભરી છે? 10,000. ₹2,500 વર્ષની ફી છે અને 75 મેમ્બર એરોબિક્સ માં છે. માહિતી નહીં આપે ને, કારણ કે આ માહિતી આપે તો એને આમાં કઈ મળે ને. એમાં એને કોઈ એડમિશન અપાવવા જ નથી એટલા માટે કોઈ માહિતી નહીં આપે. મને માહિતી નહોતા આપતા કોર્પોરેટર હોવા છતાં, મને પણ માહિતી નહોતા આપતા. અને ગલ્લા તલ્લા અમે ઝોનમાંથી આખું લિસ્ટ કઢાવ્યું, આખું આ લિસ્ટ બોગસ છે. આ આખું લિસ્ટ મને આપવામાં આવ્યું છે એસએમસી કોટાનું. આ આખું લિસ્ટ બોગસ છે. આમાં જે લિસ્ટમાં છે એમાંથી કોઈ સભ્યો આમાં એસએમસી કોટામાં નથી. ઘણા સભ્યો તો આમાં બહાર કેનેડા છે. કોઈ અમુક સભ્યો તો અહીંયા ક્યારેય સ્પોર્ટ કોમ્પ્લેક્સ જોયું નથી, એમાં પગ નથી મૂક્યો, એવા લોકોના આમાં નામ બોલે છે. એટલે આખું બોગસ ચલાવવામાં આવે છે, ચીટિંગ કરવામાં આવે છે અને લોકોને ચીટિંગ કરીને પૈસા લૂંટવામાં આવે છે.